500 रुपया 600 रुपया 506 रुपया माल 600 रुपया કેમ ગાડો પડે તો 50 રૂપિયા હલો હલો હરુ પાકડી 46 આ 5 ને 50 કે 46 માં લખી દે ભાઈ પેન્ડિંગ કરજો 546 અમેરિકન 546 ગાણો જો ગાણો આ 5 ને 35 531 ટુકડી કટકી છે આમાં થોડીક દાણે સફેદ છે 531 થયું ભાઈ 512 રૂપિયા લોકવન સુપર લોકવન 512 512 રૂપિયા લોકવન દાણે સારું છે પણ કટકીની છે 512 આપણો જોતો ચારસો ને 56 અમેરિકન ટુકડી છે 456 કલરેલે જેવી લાગે છે 456 રૂપિયા ભાવ થયા લોકવન 472 કટકી વાળું છે કોક કાળા ડાઘ વાળું છે 472 રૂપિયા ભાવ થયા નો આવે ચાર 464 લોકવન છે 464 500 રૂપિયા $540 સુપર લોકવન 1 નંબર લોકવન છે 540 કસ્તર વિનાનું ભૂતરું કાંઈ નહીં કલર એ સારો 540 રૂપિયા લોકવન ના થયા